હવે આપણે ધોરણ 10 માં છે ત્રીજો યુનિટ એન્ડ ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ આપણે જોઈ રહ્યા છે. ઇન્ટરવ્યુઅર છે એક પછી એક પ્રશ્ન પૂછે અને એના અરુણ કૃષ્ણમૂર્તિ છે જવાબ પણ આપે છે. હવે ઇન્ટરવ્યુઅર છે એ એક પ્રશ્ન પૂછે છે. જોઈએ છે પ્રશ્ન શું છે. અહીંયા શું પૂછે છે કે what kind of garbage, આ garbage એટલે શું થાય? કચરો. એટલે કચરો નાખીએ એટલે શું કહે છે? garbage. કે what kind of garbage do people throw reflect into water bodies? આ આગળનો શબ્દ આવી ગયો છે water bodies નો મીનિંગ શું થાય? જળાશયો. એ જળાશય હોય એટલે શું કહેશું આપણે? water bodies. So what kind of garbage do people throw into water bodies? કે જળાશયોમાં લોકો કયા પ્રકારનો કચરો ફેંકે છે? તેને કીધું નાના જળાશયો હોય જેમ કે તળાવ, સરોવર, ખાડા ખાબોચિયા, નાનું ઝરણા ગટરમાં પરિવર્તિત કરનાર. બરાબર. એટલે એમાં જે કચરો જે ફેંકવામાં જે આવે છે કયા કયા પ્રકારનો કચરો છે? બરાબર. શું એની અંદર ફેંકવામાં આવે છે એના વિશે પ્રશ્ન પૂછ્યો છે. આગળ શું કીધું છે કે how do you deal with removal એટલે કાઢ of this garbage once you clean the water bodies? કે જ્યારે તમે આ જળાશય સાફ કરો ત્યારે કચરાને કેવી રીતે બહાર કાઢો છો અથવા કેવી રીતે તેમાંથી કાઢો છો? આ કચરો કેવી રીતે તમે બહાર કાઢો છો? આવી રીતે છે પ્રશ્ન પૂછે. બે પ્રશ્ન પૂછે. એક પ્રશ્નમાં બે પ્રશ્ન છે. પહેલો શું પ્રશ્ન પૂછે છે કે લોકો જળાશયોમાં કેવા પ્રકારનો એટલે કયા કયા વસ્તુઓ ફેંકે છે. બીજો એટલે પ્રશ્ન શું પૂછ્યો કે તમે આ કચરો સાફ કરવા શું કરો છો? બરાબર. તો કેવી રીતે સાફ કરો છો? એને બે પ્રશ્નો પૂછ્યા છે. હવે જો જવાબ શું આવે છે અરુણ કૃષ્ણમૂર્તિ કે એવરીથિંગ ફ્રોમ ડાયપર એટલે જે નાના છોકરા જે બાળકિયા હોય એને શું કહેશું આપણે? ડાયપર. એવરીથિંગ ફ્રોમ ડાયપર ટુ worn out સ્લીપર. worn out સ્લીપર એટલે જે આપણા સ્લીપર એટલે ચપ્પલ અને worn out એટલે એકદમ જે ઘસાયેલા જે ચપ્પલ હોય એને શું કહેશું આપણે? worn out સ્લીપર કહેશું. બરાબર. કે એવરીથિંગ ફ્રોમ ડાયપર ટુ worn out સ્લીપર કે બાળકિયાથી માંડીને ઘસાયેલા ચપ્પલ સુધી નાના છોકરા બાળકિયા નાખી દેતા હોય. તળાવ કે એવું હોય જળાશય નાના છોકરાના બાળકિયા ફેંકી દે. ચપ્પલ એ તમને કદાચ જળાશય સુકાઈ જાય તેમાંથી ચપ્પલ અને બીજી વસ્તુઓ બહાર આવે છે. બરાબર. તમને ખ્યાલ છે. એટલે worn out slipper we find everything in our legs. આપણા તળાવમાં છે આપણે બધું જોવા મળે છે. આ બધી વસ્તુઓ આપણે નાખી દે છે. બરાબર. આને કહેવાય કચરાને સંતાડવો. જો કચરાને સંતાડવાથી છે કચરો સ્વચ્છતા ન થાય. ઘણા જે પાણી નાખી દે પાણીમાં ઇમ્પેક્ટ વહી જાય પણ પાણી પણ બગડે અને કોઈ નાનું ઝરણું નદી આવી જાય તો કચરો ફેંકે તો એનાથી પાણી પણ પ્રદૂષિત થાય અને પાણી પ્રદૂષિત થાય એના લીધે જે અંદર જે જીવ છે જે જીવજંતુઓ છે બરાબર જળચર જે પ્રાણીઓ છે અથવા જીવજંતુ છે એની અંદર જીવે છે એને પણ નુકસાન થશે. This is so disturbing. આ disturbing નો મીનિંગ ચિંતાજનક. આ ખૂબ ચિંતાજનક છે. ચિંતાજનક છે કારણ કે પાણીમાં તમે કચરો ફેંકો તો એનાથી શું થાય છે? ચિંતા ઊભી થાય. Because કારણ કે it is water. કારણ કે તે પાણી છે. And water is the basis એટલે પાયો of life. અને પાણી છે એ આપણા જીવનનો આધાર છે. ખરેખર આધાર છે. હવા, પાણી
ત્રણ વસ્તુ છે આપણા જીવનનો આધાર છે. હવે આપણે પાણી બગાડી નાખીએ, બરાબર, તો પાણી તો જીવનનો આધાર છે, ઈ પ્રદૂષિત થાય, બરાબર, પછી આપણે ઈ પ્રદૂષિત પાણી પીએ, એના લીધે રોગચાળો ફાટે છે. અને અત્યારે તમને ખબર છે કોરોના જેવી મહામારી પણ છે, બરાબર. બધા પાછળનું રીઝન ખરેખર એક રીતે જોઈએ તો વ્યક્તિ જ છે, બરાબર. આના માટે વ્યક્તિ જવાબદાર છે. આજે જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ છે, જે લોકો આનાથી જે પીડાય છે, બરાબર, એના પાછળ માણસ જવાબદાર છે. કારણ કે માણસે પર્યાવરણની કે ને પર્યાવરણમાં થોડી ઉથલ પાથલ કરી નાખી છે. જે ખરેખર જે સિસ્ટમ, પ્રણાલી ચાલવી જોઈએ એ ચાલતી નથી. એનાથી તમને ખ્યાલ છે ગ્રીન હાઉસ ઇફેક્ટ છે, બરાબર, ગ્લેશિયર ઓગળે છે, બરાબર, આ બધા છે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે, આ બધા પ્રશ્નો ઊભા થયા છે, બરાબર. How can we not care for these water bodies? કે આપણે આ જળાશયોની કેવી રીતે કાળજી ન રાખી શકીએ, બરાબર, તો રાખવા જોઈએ. ધારીએ તો we use this garbage for landfill. આ landfill કરવું એટલે જમીનમાં દાટી દેવું. શું કહે છે? જમીનમાં દાટી દેવું. કે અમે આ કચરાને જમીનમાં દાટી દઈએ છીએ. એ કચરો જે નીકળે એનું શું કરે છે? જમીનમાં શું કરે? દાટી દે. જમીન દાટી દે એટલે એમાં તો અંદર તો વિઘટન થઈ જાય, ઈ નળે પણ નહીં, બરાબર. ખુલ્લામાં કદાચ કે નાખે તો એ નળવાની સંભાવના પૂરેપૂરી છે. with no or minimal, no એટલે કંઈ પણ નહીં, minimal એટલે એકદમ ઓછું exposure to the outside environment. exposure તો નુકસાન, outside environment એટલે બહારના પર્યાવરણ, જેથી નહિવત અથવા તો બહારના પર્યાવરણને થોડું નુકસાન થાય છે, અથવા ઓછામાં ઓછું, મિનિમલ નો મીન્સ થાય ઓછામાં ઓછું નુકસાન થાય છે. કારણ કે કચરાને જમીનમાં દાટી દેવામાં આવે તો બહારના પર્યાવરણને બહુ ઓછું નુકસાન થાય, બરાબર. We ensure that the lake area and water bodies, ensure એટલે ખાતરીઓ, અમે ખાતરી આપીએ છીએ કે તળાવ નો વિસ્તાર and water holding એટલે જળાશય are free of garbage. કે અમે તળાવ અને જળાશયોના વિસ્તારને કચરાથી મુક્ત કરીએ છીએ. So that birds, frogs and snakes, જેથી પક્ષીઓ, દેડકાઓ અને સાપ can live in peace, શાંતિપૂર્વક રહી શકે. કારણ કે ઈ સાપ કરો તો ફ્રોગ્સ છે, સ્નેક્સ છે, ઇવન પક્ષીઓ પણ છે, બરાબર, એ બધા શાંતિપૂર્વક રહી શકે. પણ એના માટે શું કરવું જોઈએ? તળાવ કે જે કાંઈ છે, બરાબર, એને સાફ કરવાનું. અને સાફ પણ હોય છે, જળચર સાફ પણ જોવા મળે છે, બરાબર. આપણા વિસ્તાર ભારત ગુજરાતમાં પણ જોવા મળે છે આ સાફ. એ કુદરતી શોભા છે, પર્યાવરણનો એક ભાગ છે, પણ આપણે એને પ્રદૂષિત કરીએ છીએ એટલા માટે નુકસાન થાય છે. ખાસ વિચારવા જેવી વસ્તુ છે. મેં ખાસ તો અત્યારના સમયમાં પાઠ પરીક્ષાની દ્રષ્ટિએ તો છે જ અગત્યનું, પણ સાથે સાથે આમાંથી પર્યાવરણ બાબતે શીખવાની પણ જરૂર છે. હરવ કૃષ્ણમૂર્તિમાંથી કે હરવ કૃષ્ણમૂર્તિ શું પર્યાવરણ વિશે વિચારે છે અને આપણે લોકો શું વિચારીએ છીએ, બરાબર, એના વિશે પણ વિચારવું જરૂરી છે. ચાલો ભાઈ મારે આ સમજાવી દઉં છું. ઓકે, so what kind of garbage people throw into water bodies? જળાશયમાં લોકો કેવા પ્રકારનો કચરો નાખે છે, ફેંકે છે. How do you deal with the removal of this garbage once you clean the water body?
કે તમે આ જળાશયોને સાફ કેવી રીતે કરો છો? હવે જવાબ આવે છે આ પ્રશ્નનો everything from a diaper to worn out slipper. કે બાળો ત્યાંથી લઈ અને ઘસાયેલા ચપ્પલ સુધી. We find everything in our life. આપણને આપણા તળાવમાં બધું જોવા મળે છે. This is so disturbing. આ ખૂબ જ ચિંતાજનક છે. Because it is water and કારણ કે તે પાણી છે and water is the basis of life. પાણી છે જીવનનો આધાર છે. How can we not care for these water bodies? આપણે કેવી રીતે આ જળાશયની કાળજી ન રાખી શકીએ? We use this garbage for landfill. અમે આ કચરાને જમીનમાં દાટીએ છીએ with no or minimal exposure to the outside environment. જેથી બહારના પર્યાવરણને નહીવત અથવા ઓછામાં ઓછું નુકસાન થાય. We ensure that the land area and water holding are free from garbage. અમે તળાવ અને જળાશયના વિસ્તારોને કચરાથી મુક્ત કરીએ છીએ. So that birds, frogs and snakes can live in peace. જે પક્ષીઓ, દેડકાઓ અને સાપ છે શાંતિપૂર્વક રહી શકે છે. આ પ્રશ્ન પૂછ્યો તો ઇન્ટરવ્યુઅરે અને પ્રશ્ન પૂછી જવાબ આપ્યો. હવે એના પર બીજા પ્રશ્નો છે એ પણ આપણે સમજી લઈએ. બરાબર. જો પહેલો પ્રશ્ન છે what is thrown in lakes? તળાવમાં શું ફેંકવામાં આવે છે? હવે જો અહીં ઠીક છે ત્યાંથી everything from diaper to worn out slipper. બરાબર. શું ફેંકવામાં આવે છે? અહીં જવાબ લખી શકાય કે everything બધું જ from a diaper to worn out slippers. Worn out slippers. પછી લખી શકાય is thrown in lakes. મૂકવામાં આવે છે. બીજો પ્રશ્ન છે why should we care for water bodies? કે આપણે જળાશયોની કાળજી શા માટે રાખવી જોઈએ? અહીંયા છે કારણ કે water is the basis of life. આપણે આ લખી શકીએ ને we should પાછળ આવી જશે we should care for water bodies. પછી because water is the basis of life. Basis of life. Okay? એટલે પાણી છે એ જીવનનો આધાર છે. પછી એને પૂછે તો garbage is used for અહીં બીજો આટલું પૂરું કરવાનું છે. શું કરવાનું છે? પૂરું કરવાનું. આ રીતે garbage for landfill શું કરવામાં આવે છે? અહીંથી કરવાનું used આનું અહીંથી ને સ્ટાર્ટ કરવું for landfill જમીનમાં રાખવામાં આવે છે with no or minimum exposure to the outside environment. Okay. ત્યાર પછીનો પ્રશ્ન છે what do Arun and his team ensure? Why? શા માટે? કે અરુણ એની ટીમ શું કરે છે અને શા માટે કરે છે? કઈ જો we ensure એટલે we કોના માટે છે? અરુણ ની ટીમ માટે છે ને. તો આ અહીંથી લખી શકાય
ensure that the lake area and water holding are free of garbage. So that why નો આન્સર આવી ગયા છે so that તેથી so that birds, frogs and snakes can live in peace. Okay, આ તો પેરેગ્રાફ આ પ્રશ્નો બરાબર. નેક્સ્ટ પેરેગ્રાફ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજશું. પણ એક મિત્રો શું યાદ રાખજો, સ્પેલિંગ ખાસ કરવાના છે તમને જે મોકલવામાં આવે એ બરાબર. અહીં સુધી રાખજો.